हेलो फ्रेंड्स, जय श्री कृष्ण। मारा किचन में तमारू स्वागत छे। बधाने दिवाळीनी शुभकामना। आजे आपणे बनावीशुं कोकोनेट बर्फी। कोई तहेवार होय के कोई घरे मेहमान आववाना होय तो तमे आ इन्स्टंट कोकोनेट बर्फी बनावी शको। तेने बनाववामां जाजो टाइम नहीं लागे અને ખૂબ સ્વાદિષ્ટ અને સોફ્ટ બનશે અને ખૂબ જ ઓછી સામગ્રીમાંથી બનીને તૈયાર થઈ જશે। તો ચલો સુપર ટેસ્ટી રેસીપી બનાવવાનું સ્ટાર્ટ કરીએ। રેસીપી સ્ટાર્ટ કર્યા પહેલાં જો તમને મારી રેસીપી ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરજો એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે। સૌથી પહેલા સુપર ટેસ્ટી નાળિયેર બરફી બનાવવા માટે 2 વાટકી નાળિયેર પાવડર લીધો છે, તેને એક બાઉલમાં ટ્રાન્સફર કરીશું। જો તમારી પાસે આ નાળિયેર પાવડર ના હોય તો ફ્રેશ નાળિયેરમાંથી પણ તમે બનાવી શકો છો। તેને મિક્સર જારમાં ક્રશ કરી લેવાનું। ફ્રેશ નાળિયેરની બરફી મેં આગળ મારી ચેનલ પર શેર કરેલી છે, તેની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં મૂકેલી છે। 2 વાટકી નાળિયેર પાવડરની સામે 1 વાટકી ખાંડ લેવાની। તમે ઘરમાં રહેલ કોઈ પણ કટોરીનું માપ લઈ શકો છો। 1 વાટકી મિલ્ક પાવડર લઈશું। મિલ્ક પાવડરને એક બાઉલમાં ટ્રાન્સફર કરીશું અને તેમાં 2-3 ચમચી દેશી ઘી એડ કરીશું। મિલ્ક પાવડરને ઘીમાં સારી રીતના મિક્સ કરી દઈએ, એટલે આપણે તેને ચાસણીમાં નાખીએ તો તેમાં લમ્સ ના બને। જાજુ ઘી ના નાખતા ફક્ત 2 થી 3 ચમચી જ નાખજો, નહીતર પેસ્ટ થઈ જશે। પરફેક્ટ મેજરમેન્ટથી બરફી બનાવશો ને એટલે એકદમ સરસ બનશે। તમે પહેલી વાર બનાવતા હશો ને તો પણ પરફેક્ટ જ બનશે। તમે એકવાર આ રીતના બનાવશો ને તો તમને વારંવાર બનાવવાનું મન થશે, તેવી ટેસ્ટી બનશે। હવે એક પેન લઈશું, તેમાં ખાંડ એડ કરીશું। ખાંડથી અડધું પાણી લેવાનું। આપણે 1 વાટકી ખાંડ લીધી છે તો અડધી વાટકી પાણી લેવાનું, એટલે ચાસણીને જાજો ટાઈમ પકાવવી ના પડે। હવે ગેસની હાઈ ફ્લેમ પર સતત હલાવતા રહીશું। ખાંડ ઓગળી ગઈ છે તો 3 થી 4 મિનિટ હાઈ ફ્લેમ પર પકાવીશું। 4 મિનિટ થઈ ગઈ છે તો ચાસણીને કઈ રીતના ચેક કરવાની, તો ચાસણીને ચમચામાં લઈને હલકી ઠંડી કરી લેવાની। હલકી ઠંડી થાય પછી તાર ચેક કરવાનું। તમે જોઈ શકો છો તાર બનવાનું શરૂ થઈ ગયું છે। તો પહેલા આપણે તેમાં ચપટી યલો ફૂડ કલર એડ કરીશું। તમે કેસર પણ એડ કરી શકો છો। સાથે બરફીને ફ્લેવરફુલ બનાવવા માટે 1/4 ટીસ્પૂન ઇલાયચી પાવડર એડ કરીશું। પછી સારી રીતના મિક્સ કરી લઈએ। ચાસણીને 5 મિનિટ જેવું થયું છે તો ફરી ચાસણીને ચેક કરી લઈએ। તો પહેલા હલકી ઠંડી કરી લઈએ। તમે જોઈ શકો છો પૂરો તાર બને છે। આ સ્ટેજ પર આપણે મિલ્ક પાવડર ઘીની સાથે મિક્સ કરીને તૈયાર કર્યો છે તે એડ કરીશું અને ગેસની મીડિયમ ફ્લેમ પર સારી રીતના મિક્સ કરી લઈએ અને સતત હલાવતા રહીશું। 3 થી 4 મિનિટ મિલ્ક પાવડરને પાકતા સમય લાગશે। વચ્ચે વચ્ચે ગેસની ફ્લેમ લો કરતી જવાની, ફરી મીડિયમ કરી દેવાની અને સતત હલાવતા રહેવાનું। ચાસણીની ઉપર બબલ્સ આવવા લાગે એટલે સમજવાનું કે મિલ્ક પાવડર બરફી બનાવવા માટે પરફેક્ટ છે। તો હવે ગેસની ફ્લેમ બંધ કરીને આપણે નાળિયેર પાવડર એડ કરીશું। થોડો થોડો કરીશું, એક સાથે સારો પાવડર એડ નથી કરવાનો। અડધો પાવડર મેં એડ કર્યો છે તો તેને સારી રીતના મિક્સ કરી લઈએ। સારી રીતના મિક્સ થઈ જાય પછી જે બાકીનો નાળિયેર પાવડર છે તે એડ કરી દઈએ અને તેને પણ સારી રીતના મિક્સ કરી લેવાનું। ગેસની ફ્લેમ ચાલુ નથી કરવાની। કોકોનટ પાવડરને આપણે પકાવવાનો નથી, જો પકાવીશું તો તેમાંથી ઓઇલ છૂટું પડવા લાગશે અને આપણી કોકોનટ બરફી સારી નહીં બને।
સારી રીતના મિક્સ કરીશું. જો તમારું મિક્સર વધારે ડ્રાય થઈ જાય તો તેમાં થોડું ઠંડુ પાણી સ્પ્રિંકલ કરશો એટલે તે ફરી લિક્વિડ ફોર્મમાં આવી જશે. બસ હવે તેને થોડું ઠંડુ થવા દઈશું. વચ્ચે વચ્ચે હલાવતા રહીશું એટલે આપણી બરફી એકદમ સરસ સ્મૂથ તૈયાર થશે. મિક્સર હલકું ઠંડુ થાય પછી બરફીને સેટ થવા માટે એક ટ્રે તૈયાર કરીશું. તેમાં બટર પેપર લગાવીશું એટલે બરફી નીચે ચીપકે નહીં. બટર પેપર ના હોય તો તમે થોડું ઓઇલ કે ઘી પણ લગાવી શકો છો ને ટ્રેની જગ્યાએ તમે થાળી પણ લઈ શકો છો. હવે બરફીના મિક્સરને ટ્રેમાં એડ કરીશું. તેને ચમચાની મદદથી ફેલાવી દેવાનું. પછી તેને 20 મિનિટનો રેસ્ટ આપીશું એટલે તે ઠંડી થઈ જાય અને સેટ થઈ જાય. તેને પંખા નીચે પણ રાખી શકો એટલે તે ઝડપથી સેટ થઈ જાય. 20 મિનિટ બાદ તમે જોઈ શકો છો બરફી સરસ સેટ થઈ ગઈ છે. તો તેને ટ્રેમાંથી બરફીને કાઢી લઈશું અને બટર પેપરને કાઢી લઈશું. બટર પેપર ના લગાવ્યું હોય તો ટ્રે કે થાળીની અંદર કટિંગ કરી લેવાનું. હવે ચપ્પાની મદદથી કટ કરીશું. ઉપરથી બદામથી સજાવીશું. આને તમે એકવાર બનાવીને 15 થી 20 દિવસ સુધી સ્ટોર પણ કરી શકો. તો દિવાળી પર એકવાર જરૂર ટ્રાય કરજો, બધાને ખૂબ જ ભાવશે. તો સારું ખાઓ, ખુશ રહો. આવી સરસ રેસીપી જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. મારી રેસીપીને લાઈક કરજો, શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે. જય શ્રી કૃષ્ણ.